નમસ્કાર મિત્રો, હું છું યોગેશ વ્યાસ. કમ્પ્યુટર DigiClass માં આપ સૌનું સ્વાગત છે. આજના લેક્ચર નંબર 290 માં આપણે જોઈએ છીએ ધોરણ 10 ના પ્રાયોગિક કાર્ય વિશે. તો આ ધોરણ 10 ના ચેપ્ટર નંબર 3 માં પ્રેક્ટિકલ કાર્ય છે પ્રશ્ન નંબર 4 નું, એટલે કે પાર્ટ નંબર 4 માં, અને ધોરણ 10 ના 16માં લેક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ. તો ચાલો મિત્રો આપણે શરૂ કરીએ. આપણા પુસ્તકમાં અહીંયા પ્રશ્ન નંબર 4 લખેલ છે. આ પ્રકરણમાં ચર્ચા કર્યા મુજબ શહેરનું સ્થળ, સ્થિતિ, ચિત્ર રજૂ કરતો ઇમેજ મેપ તૈયાર કરો. તો આના માટે ચર્ચા આપણે આ પુસ્તકની અંદર કરવામાં આવી છે, અને તે એટલે કયું તો આવી રીતે આપણે ઇમેજ મેપ તૈયાર કરવાનો છે. આવી રીતનો આપણે એકદમ સીધો અને સાદો મેપ જ તૈયાર કરવાના છે. ફક્ત આપણે શીખવું એ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે. એકદમ આબેહૂબ અને રંગબેરંગી બનાવવાનું કામ તમારું છે. તો ચાલો આ પ્રેક્ટિકલ કેવી રીતે કરીએ તેના વિશે વિચારીએ. તો આ પ્રેક્ટિકલ માટે આપણે સૌપ્રથમ શું કરીએ છીએ તો દર વખતની જેમ ડેસ્કટોપ પર આપણે HTML નું ફોલ્ડર બનાવેલું છે, અને તેમાં આપણે પ્રેક્ટિકલ નામનું ફોલ્ડર છે. આજે આપણે ચેપ્ટર 3 પ્રેક્ટિકલ 4 આના વિશે જોવાના છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો આ ફોલ્ડરમાં મેં એક image.html નામની ફાઇલ બનાવી છે. ત્યાર પછી office.html, polystation.html, school.html અને temple.html. હવે આ ઓફિસ HTML માં શું છે તેને ડબલ ક્લિક કરીને ઓપન કરીશું. તે મોઝિલા ફાયરફોક્સમાં ઓપન થશે, અને મોઝિલા ફાયરફોક્સમાં આપણને જોવા મળશે ધીસ ઇઝ માય ઓફિસ. હવે આ આપણે આને ઓકે આવી રીતે બનાવીએ અને આ સાઈડ રાખીશું. ઓકે, આ ફાઇલ જે છે આ ફાઇલમાં આપણે હકીકતમાં ઓફિસનું પિક્ચર મૂકવાનું છે, ઓફિસ વિશે ઇન્ફોર્મેશન લખવાની છે, પણ તે હાલ અત્યારે હું આ પ્રેક્ટિકલમાં લખતો નથી. તે અગાઉના વિડીયોમાં જોઈ ગયા છે, એટલા માટે તમે એ ફાઇલનો યુઝ કરી લેશો. તો એવી જ રીતે પોલીસ સ્ટેશન પર ડબલ ક્લિક કરીએ તો આપણને પોલીસ સ્ટેશનમાં ધીસ ઇઝ પોલીસ સ્ટેશન, અને સ્કૂલની વાત કરીએ તો એમાં એવું લખાણ આવશે કે ધીસ ઇઝ માય હાઈ સ્કૂલ, અને ટેમ્પલની વાત કરીએ તો એમાં એટલું લખાણ આવશે કે રામજી મંદિર ઇન માય વિલેજ. ઓકે, તો ચાલો આ 4 ટેબ આપણે અહીંયા બનાવેલી હતી. આ 4 ટેબ આપણે હાલથી બંધ કરી આ બંધ જ કરી દઈએ છીએ. ઓકે, હવે image.html માં આપણે શું કર્યું છે તો એને આપણે સૌપ્રથમ ડબલ ક્લિક કરીને ઓપન કરીશું. તો મોઝિલા ફાયરફોક્સમાં આપણને જોવા મળશે, અને તેવું લખેલું છે ક્લિક ઓન, રાઈટ સાઈડમાં રાખીએ અહીંયા. ઓકે, ક્લિક ઓન લોકેશન પ્રેઝન્ટેડ ઓન મેપ, પણ આમાં કોઈ જગ્યાએ મેપ નથી. તો ચાલો હવે સાચું કામ આપણે આના પર કરવાના છીએ. એટલે આ ફાઇલને આપણે ટેક્સ્ટ એડિટરમાં ઓપન કરીશું. મેં તમારી સામે ટેક્સ્ટ એડિટરમાં ઓપન કરી છે, અને પાછળનું જે છે એમાં એક ફાઇલ છે abc.png નામની આપણે એક મેપ ફાઇલ છે, સિમ્પલ અને સાદી માઇક્રોસોફ્ટ પેઇન્ટમાં બનાવી છે. એ પણ હું તમને બતાવીશ આ ફાઇલ. ઓકે, તો ચાલો abc.png યાદ રાખશો ને આને ક્લોઝ કરીએ. હવે આપણી સામે બે વસ્તુ છે, એક છે આપણું કોડ અને એક છે આપણું મોઝિલા ફાયરફોક્સ. ઓકે, અહીંયા H3 નામનો હેડિંગ ટેગ આપેલો છે, અને ત્યાર પછી આપણે હવે અહીંયા એક ઇમેજ ટેગ યાની કે img ટેગ લેવાના છીએ, અને img ટેગને અહીંયા ક્લોઝ પણ કરી દઈશું. img ટેગ ઓકે, ચાલો સરસ. હવે img માં આપણને ખબર છે src નામનો એક ટેગ લેવાનો હોય છે. src ઇક્વલ ટુ આપણે અહીંયા ડબલ કોટમાં તેની કિંમત લખીશું abc.png. ઓકે, સેવ કરીશું. આ પેજને રિફ્રેશ કરીએ તો તમે જોઈ રહ્યા છો અહીંયા ઇમેજ આપણને મળી ગઈ છે. હવે આ ઇમેજની એક સાઇઝ, વિડ્થ અને હાઇટ આપણે પણ આપવાની છે. તો વિથ એટ્રીબ્યુટમાં કિંમત લખીએ આપણે ડબલ કોટમાં લખીશું 800, અને HIEGHT હાઇટ લખીએ આપણે 600. ઓકે, ચલો આ આપણે એક ઇમેજ ટેગ લગાવી દીધો છે, અને આપણે રિફ્રેશ કરીશું તો તમે જોઈ રહ્યા છો અહીંયા આપણી પાસે ઇમેજ ટેગ આવી ગયો છે. હવે આ ઇમેજ ટેગ પર તમે આવી રીતે ગમે તે જગ્યાએ ઉભા રહો છો, કોઈ મુવમેન્ટ નથી. પોલીસ સ્ટેશન પર જઈને પોલીસ સ્ટેશન પર ક્લિક કરીએ તો પોલીસ સ્ટેશનની HTML પેજ ઓપન થવું જોઈએ, ઓફિસ પર કરીએ તો ઓફિસનું ઓપન થવું જોઈએ, ટેમ્પલનું કહીએ તો ટેમ્પલ, ને સ્કૂલ પર કરીએ તો સ્કૂલનું. 4 માંથી જેના પર ક્લિક કરીએ તેનું પેજ આપણે અહીંયા ઓપન થવું જોઈએ. તો અહીંયા પોલીસ સ્ટેશન પર હાલ કશું થતું નથી. તો એ જ આજનો આપણો મુખ્ય ટોપિક છે કે આને આપણે કહીશું રોડ મેપ. ઠીક છે, તો હવે આને માટે આપણે આ જે ઇમેજ મૂકી છે એનું નામ આપણે એક અલ્ટર તરીકે આપી દઈશું. અલ્ટર નેમ આપીશું મેપ.
એનું નેમ રાખીએ મેપ. ઠીક છે, ઓકે. આનું અલ્ટર ટેગ છે નેમ, અલ્ટર નેમ રાખ્યું છે મેપ. ઓકે, કદાચ એની ઇમેજ નહીં આવશે તો એની જગ્યાએ મેપ શબ્દ લખાઈને આવી જશે. હવે એક એટ્રીબ્યુટ અહીં લખવાના છે, તેનું નામ છે યુઝ મેપ. અને યુઝ મેપ માં આપણે ડબલ કોટમાં એની કિંમત લખવાની છે, યાની કે આ મેપની એક આઈડી આપવાની છે. તો આવી રીતે આપણે એક હેઝ ટેગ કરીને રોડ મેપ એવું આપણે આ ઇમેજ ટેગને નામ આપી દઈશું. આ ઇમેજનું નામ આપણે રોડ મેપ નામની એક આઈડી આપી છે. હવે આને રિફ્રેશ કરીશું તો આપણી સામે તૈયાર છે. અને હવે આ રોડ મેપ જે આપ્યું છે એનો ઉપયોગ હવે આપણે કરવાના છે. ચાલો, આ આપણો આઈએમજી ટેગ કમ્પ્લીટ થઈ ગયો છે. તો આજે જે નવો ટેગ શીખવાના છે તે ટેગનું નામ છે મેપ. તો સૌપ્રથમ આપણે એમએપી મેપ નામનો ટેગ ઓપન કરીશું અને ત્યાર પછી એમએપી મેપ નામનો એક ટેગ ઓફ કરીશું. તો આ બંને ટેગની વચ્ચે આપણે કિંમત લખવાના છે. તો મેપ ટેગ આપણે ઓન કર્યો છે. તો આ મેપ ટેગ જે છે, મેપ ટેગને આપણે એક વખત એક મેપ આપવો પડે, યાની કે કયો તો આપણે જે ઇમેજ બનાવી છે આ ઇમેજને જ આપણે મેપ સમજવાનું છે. તો અહીંયા આપણે જે યુઝ મેપમાં રોડ મેપ એવું લખેલું છે એ રોડ મેપ એની આઈડી છે. તો મેપની અંદર આપણે એ મેપનું નેમ આપવાનું છે. તો એના માટે એક એટ્રીબ્યુટ છે નેમ ઇક્વલ ટુ ડબલ કોટમાં આપણે લખીશું રોડ મેપ. તો આનો અર્થ એવો થયો કે મેપ માટે કયું પિક્ચર યુઝ કરવાનું છે, તો રોડ મેપ લખેલું પિક્ચર યુઝ કરવાનું છે, તે એટલે આપણું આ પિક્ચર. તો હવે આ પિક્ચર જે છે એ 600x800 નું આ આપણું હાઇટ અને વિથ વાળું પિક્ચર અહીંયા હવે રોડ મેપ તરીકે વાપરવામાં આવશે. હવે રોડ મેપ જે કિંમત છે એની અંદર આપણે એરિયા નક્કી કરવાનો હોય છે. આપણી પાસે 4 એરિયા છે, પોલીસ સ્ટેશન, ઓફિસ, સ્કૂલ અને તો ચારે 4 ઇમેજને આપણે આ ઇમેજમાં એરિયા નક્કી કરવાના હોય છે. તો હવે 4 એરિયા છે, ચારેના પ્રકાર અલગ છે, તમે જોઈ રહ્યા છો. આ સ્ક્વેર લંબચોરસ છે, આ ગોળ છે, આ ષષ્ટકોણ છે ને આ ત્રિકોણ છે. ઠીક છે, તો આવી રીતે એરિયાની અંદર પણ એટ્રીબ્યુટ યુઝ કરવામાં આવે છે. તો સૌપ્રથમ આપણે એરિયા ટેગને સમજવાનો કોશિશ કરીએ. તો સૌપ્રથમ આપણે એરિયા ટેગ લખ્યા. અહીંયા એરિયા ટેગ લખવા માટે એરિયા, ઓકે, આ એરિયા ટેગ ઓપન થયું. ઠીક છે, હવે આ એરિયા ટેગની અંદર આપણે 3 એટ્રીબ્યુટ લખવાના થશે. હવે જે એની અંદર એટ્રીબ્યુટ લખવાના છે ને એ એટ્રીબ્યુટ હું તમને સમજાવું. એમાં પહેલો એટ્રીબ્યુટ આવે છે શેપ. તો સૌપ્રથમ એટ્રીબ્યુટ છે શેપ. હવે શેપમાં 3 પ્રકારના શેપ આપણે લખી શકીએ છીએ જે માન્ય શેપ તરીકે ઓળખાય છે. એક આવે છે રેક્ટ, રેક્ટ એટલે લંબચોરસ. બીજો આવે છે સર્કલ, સર્કલ એટલે આ ગોળ. અને ત્રીજું આવે છે પોલી, POLY, પોલી. પોલી એટલે આવું બહુકોણ. ઠીક છે, પોલીગોન એટલે આવી રીતે બહુકોણ. આ પણ બહુકોણ છે, આ પણ બહુકોણ છે. તો આવી રીતે 3 આવે છે. તો સૌપ્રથમ આપણું છે હું પોલીસ સ્ટેશન એ રેક્ટેંગલ છે, તો આપણે એના માટે અહીંયા લખી દઈશું રેક્ટ. તો શેપનો પ્રકાર આપણે લખ્યો રેક્ટ, એટલે સમજાઈ ગયું કે એનું શેપ છે. ત્યાર પછી બીજું એટ્રીબ્યુટ જે આવે છે એ એટ્રીબ્યુટનું નામ છે કોઓર્ડ્સ. બરાબર છે, કોઓર્ડ્સ નામનું એટ્રીબ્યુટ આવે છે અને એની કિંમત આપણે લખવાની છે, પણ એની કિંમત તમને હજુ સમજાશે નહીં. તો એના માટે હું તમને માઇક્રોસોફ્ટ પેઇન્ટમાં એક વખત લઈ જઈશ અને ત્યાં સમજાવું છું. કોર્સ એટલે આ કોર્નર, આ કોર્નર, આ અને આ ચારે કોર્નર જે છે એ ચારે કોર્નરનું માપ એને અહીંયા આપવું જોઈએ. તો રેક્ટેંગલમાં આપણે 2 માપ આપવાના છે, એક આ કોર્નરનું અને એક આ કોર્નરનું. આ 2 કોર્નરના માપ આપશો એટલે આ ચારે આખો એરિયા કવર થઈ જશે. તો આનું માપ આપણે પિક્સેલમાં આપવાનું હોય છે. તો આ માપ આપવા માટે આનું શોધવું કેવી રીતે? જો જ્યાંથી ઇમેજની શરૂઆત થઈ હતી તે એક્સ અને વાય બંનેમાં અહીંથી પિક્ચર ઇમેજની શરૂઆત થઈ હતી. જેમ કે ઇમેજને બોર્ડર નથી તો આપણે એકવાર એને બોર્ડર આપી દઈએ. આપણે ઇમેજને બોર્ડર લખીશું એટલે આપણે સમજાશે ઇમેજની શરૂઆત ક્યાંથી થઈ છે. ચાલો રિફ્રેશ કર્યું, જો આ બોર્ડર આવી. તો આ ઇમેજ અહીંથી શરૂઆત થઈ છે તો આ 0 પિક્સેલ કહેવાય. એક્સ એટલે આ રીતે અને વાય એટલે આ રીતે, બંનેમાં 0. પછી ત્યાંથી આગળ જાઓ તો 0 1 2 3 4 5 6 એમ અહીંથી આમ ચાલે, એ રીતે 0 1 2 3 4 5 6 એમ આવી રીતે પણ ચાલે. તો
આ જે લોકેશન છે આપણું જે ડોટ હોય આ પોઈન્ટ હોય પોઈન્ટનું લોકેશન આપણે જોવાનું છે. એ લોકેશન આ પોઈન્ટનું લોકેશન આ પોઈન્ટનું લોકેશન આ અને આ. તો લોકેશન હંમેશા 2 પોઈન્ટમાં આવે, એક્સ અને વાય બંને એક્સિસમાં જ આપણે આપવાના. અહીંયા પર ક્લિક કરશો એનો અર્થ એવો થયો કે એક્સ કેટલું છે અને વાય કેટલું છે એનું પોઈન્ટ અહીંયા આપણે દેવાનું છે. તો આ લોકેશન રેક્ટેંગલમાં આપણે 2 લોકેશન આપવાના હોય છે. તો આ લોકેશન કેવી રીતે જોવું એ હું પણ તમને સમજાવું છું. એ લોકેશન જોવા માટે મેં માઇક્રોસોફ્ટ પેઇન્ટની અંદર ઇમેજ બનાવી હતી. તો જ્યાં માઇક્રોસોફ્ટ પેઇન્ટમાં ઇમેજ બનાવી છે એ ઇમેજ મેં ઓપન કરીને માઇક્રોસોફ્ટ પેઇન્ટ તમારી સામે ઓપન રાખ્યું છે. હવે સૌપ્રથમ તમને આ ઇમેજ જે દેખાય છે એમાં તમે પેઇન્ટમાં વ્યૂ મેનુમાં જાઓ. ત્યાં આવશે ગ્રીડ લાઇન, એના પર ક્લિક કરો એટલે ગ્રીડ લાઇન પણ દેખાશે અને રૂલર્સ પર ક્લિક કરશો તો રૂલર્સ પણ દેખાશે. અને તમે ઝૂમ ઇન કરશો તો આવી રીતે ઝૂમ પણ થશે ઇમેજ. હવે તમે જોઈ રહ્યા છો, જુઓ અહીંથી 0 થી 800 સુધી આપણી ઇમેજ હતી, એવી જ રીતે અહીંયા 600 સુધી આપણી ઇમેજ હતી. તો હવે આ પોઈન્ટ પર તમે ઊભા રહેશો એટલે આ પોઈન્ટ જે છે એ તમે બંને સાઈડ તમે જોઈ રહ્યા છો. રેડ એક્સ અને વાયમાં બંનેમાં રેડ કલરની લાઈન દેખાય છે. તો આ પોઈન્ટ જે છે એ કેટલા માપનું છે તે તમને નીચે જોવા મળશે. તમે એકદમ નીચે અહીંયા જોશો, અહીંયા તમે જોશો તો તમને ધ્યાનમાં આવશે, જ્યાં મારું કર્સર છે ત્યાં નીચે તમે જુઓ એની સાઈઝ જોવા મળશે, એનું પોઈન્ટ જોવા મળશે. તમે લોકેશન જોઈ રહ્યા છો 64 બાય 64. ઠીક છે. તો 6464 એટલે એક્સ પણ 64 અને વાય પણ 64. એવી રીતે આ પોઈન્ટ ઉપર અહીંયા આવશો એટલે તમને ત્યાં ઉભા રહેશો તો તમને ખ્યાલમાં આવશે કે 270 164 64 64 270 164. આનું 64 64, આનું 270 164. તો હવે આપણે તે પેલામાં લખવાનું છે. તો ચાલો અહીંયા કોર્સમાં લખીશું આપણે 64 અલ્પવિરામ 64 અને અહીંયા લખીશું 270 અલ્પવિરામ 164. તો આ એનું કોર્સ એટલે આનું લોકેશન. આ લોકેશન અને આ લોકેશન બંને લોકેશન આપણે લખી લીધા. ચાલો આ 2 એટ્રીબ્યુટનું કામ પૂર્ણ થયું, શેપ અને કોર્સ. બરાબર છે. આ 2 એટ્રીબ્યુટનું કામ પૂરું થયું. હવે આપણે એનું નામ એક અલ્ટર તરીકે આપી દઈશું. એનું અલ્ટર તરીકે નામ લખી દઈએ પોલીસ સ્ટેશન. એટલે ઇમેજ ની જગ્યાએ પોલીસ સ્ટેશન એવું લખાઈને પણ આવશે. ઓકે, તો 3 એટ્રીબ્યુટનો યુઝ કરી દીધો. હવે આપણે ચોથા એટ્રીબ્યુટનો યુઝ કરી દઈશું. તેનું નામ છે HREF, જે તમને આવડે છે HREF. આમાં આપણે લિંક આપવાની છે. કોની લિંક આપીશું? તો આ પોલીસ સ્ટેશન છે, આના પર ક્લિક કરવાથી પોલીસ સ્ટેશનની HTML ફાઇલ ઓપન થવી જોઈએ. તો આપણે પોલીસ સ્ટેશન .html એવી રીતે એક ફાઇલ આપી દઈશું. ઓકે, હવે ફરી વખત સમજી લો. મેપ ટેગ લીધેલું છે, મેપ ટેગમાં મેં રોડ મેપ એવું નામ આપ્યું છે અને એ રોડ મેપ કોનું નામ છે? એ નેમ છે IMG. આપણે જે ઇમેજ લીધી તેનું નામ છે. આ મેપ ટેગની અંદર મેં એક એરિયા ટેગ લીધેલું છે. એરિયા ટેગમાં મેં 4 એટ્રીબ્યુટ યુઝ કર્યા છે. એક શેપ, શેપમાં મેં રેક્ટેંગલ લીધું છે. કોર્સ, કોર્સમાં મેં x1 y1 x2 y2 એવી રીતે મેં 4 લોકેશન લખ્યા. અલ્ટર આપ્યું છે અને HREF નામનું ચોથું એટ્રીબ્યુટ લીધું છે, તેનું નામ છે પોલીસ સ્ટેશન .html. એટલે કે મેં લિંક આપી છે પોલીસ સ્ટેશન .html ફાઇલની. ઓકે, આને સેવ કરવું છે. હવે આને આપણે રિફ્રેશ કરીશું. હવે રિફ્રેશ કર્યા પછી પોલીસ સ્ટેશન પર જ્યારે જઈશું ત્યારે આવી રીતે આપણને હાથનું નિશાન જોવા મળશે. હવે આ પોલીસ સ્ટેશન પર ક્લિક કરતાની સાથે જ આપણી સામે ધીસ ઇઝ પોલીસ સ્ટેશન તેનું ચિત્રવાળી HTML ફાઇલ ઓપન થશે. એ પર બેક થઈશું તો આપણે ફરી વખત હતા ત્યાં જ આવી જઈશું. હવે હાથનું નિશાન ક્યારે ક્યારે આવે છે એ તમે જુઓ. આ પોઈન્ટ ઉપર જઈશું ત્યારે હાથનું નિશાન આવી જશે, આવી ગયું. એવી રીતે આ પોઈન્ટ પર જઈશું ત્યારે હાથનું નિશાન આવશે. જ્યારે તમે એ એરિયા પર આવશો ત્યારે હાથનું નિશાન આવી જશે. તો આવી જ રીતે હવે આ મેપમાં આ એક એરિયા ઓપન કર્યો, એવી જ રીતે આપણે હજુ એક એરિયા લખી દઈએ. અહીંયા લખીશું AERA એરિયા અને ત્યાર પછી આપણે લખીશું એરિયાને ક્લોઝ કરીએ અને અહીંયા લખી દઈએ એટ્રીબ્યુટ શેપ. શેપમાં આપણે આ વખતે આપી દઈશું સર્કલ, કારણ કે ઓફિસ એ બીજું ઓપ્શન છે એટલા માટે SIRCLE સર્કલ. અને સર્કલનું આપણે કોર્સ લખવાનું છે. હવે એના માટે પણ આપણે એક વખત ક્યાં જઈશું? માઇક્રોસોફ્ટ પેઇન્ટમાં જઈશું. પરંતુ યાદ રાખશો કોર્સમાં આપણે સર્કલ હોય તો 3 જ માપ લખવાના છે. કયા 3 માપ છે હું સમજાવું તમને.
ફરી વખત આપણે ત્યાં જ આવી ગયા છે. સૌપ્રથમ તો આ સર્કલનું સેન્ટર તમે પસંદ કરો. સર્કલનું સેન્ટર કયું હશે? આ સર્કલનું સેન્ટર હોઈ શકે એવું આપણે સમજીએ. તો સર્કલના સેન્ટરમાં અહીંયા તમારે નીચે માપ જોઈ લેવાનું છે. સર્કલના સેન્ટર પર આપણે ઊભા રહીશું તો આપણને માપ મળે છે 630/126. 630/126 એ એનું સેન્ટર પોઈન્ટ જે છે એ સેન્ટર પોઈન્ટનું માપ છે 630/126. હવે એ પોઈન્ટથી આપ 630/126 છે તો અહીંયા સુધી આવશો તો એનું રેડિયસ બનશે. સેન્ટરથી અહીંયા સુધી આવવાથી એનું રેડિયસ બને છે. એનું રેડિયસ આવ્યું છે 709. ઠીક છે, તો 709 630 અને 709, તો 709 માંથી 630 બાદ કરશો એટલે 70 ને 80, એનું રેડિયસ આવશે 80. ઠીક છે, તો હવે આપણે ફરી વખત ત્યાં જઈએ. 630 અને 126 એ એનું સેન્ટર માપ હતું અને એના રેડિયસનું માપ ત્રીજા નંબર ઉપર લખવાનું અને એનું રેડિયસનું માપ થાય છે એટલે કે ત્રીજાનું માપ થાય છે 80. ઓકે, આટલું કર્યા પછી આપણે એને આ તો ખ્યાલ જ છે અલ્ટર નેમ આપી દઈશું. એનું અલ્ટર નેમ છે ઓફિસ અને એમાં HREF નામ એટલે આપણે લિંક આપવાની છે. લિંક માટે આપણે આપીશું office.html. ઓકે, હવે આને સેવ કરી અને રિફ્રેશ કરીશું. રિફ્રેશ કરતાની સાથે જ્યારે આપણે સર્કલ પર જઈશું તો આવી રીતે તમારી પાસે હાથનું નિશાન આવશે. ક્લિક કરશો તો ધીસ ઇઝ માય ઓફિસ. બેક આવીશું એટલે ફરી વખત આપણે ઇમેજ પર આવી ગયા. તો આવી રીતે ઇમેજ મેપ તૈયાર કરવા માટે આવી રીતે હોય છે. ચાલો, બે કોડિંગ મેં અહીંયા તમને સમજાવ્યા છે. એવી રીતે હજુ એક કોડિંગ તમને બાકીના બે સમજાવો. ટ્રાયંગલ. તો એ ટ્રાયંગલ આ ત્રીજું શેપ છે એને આપણે લઈ લઈશું પોલી તરીકે લઈ લેવાનું. અહીંયા પોલી તરીકે લઈ લઈશું. હવે ટ્રાયંગલમાં 1, 2 અને 3 અહીંયા 3 કોર્નર પડે છે તો ત્રણેય કોર્નરના આપણે માપ જાણી લઈએ. આવી રીતે ટ્રાયંગલના 3 કોર્નર આપણે લખવાના થશે. ત્રણેયની બે ની પેર એટલે 6 વસ્તુ થઈ. અલ્ટરમાં આપણે અહીંયા લખવાના છીએ ટેમ્પલ. ઠીક છે, આપણે ટેમ્પલ લખી દઈએ અને HTML પેજનું નામ છે આપણે TMPLE temple.html. ઓકે, temple.html છે. આને અત્યારે થોડીક વાર માટે ડિલીટ કરીએ અને આ ઇમેજને રિફ્રેશ કરીશું. તો અહીંયા તમે જોઈ રહ્યા છો ટ્રાયંગલમાં જેવા તમે એન્ટર થાવ છો તો ટ્રાયંગલના એરિયામાં તમને આ દેખાય છે ને ક્લિક કરશો તો ધીસ ઇઝ માય વિલેજ ટેમ્પલ. ઠીક છે, હવે એવી રીતે અહીંયા કેટલા 1, 2, 3, 4, 5 અને 6, તો અહીંયા 6 કોર્નર છે તો 6 પેર લખવાની થશે. આની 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 આ અને આ આવી રીતે 6 પેર તમારે લખવાની છે. 6 પેર હવે હું આ રીતે માપીને લખી દઉં છું. તમે જોઈ રહ્યા છો આ 1 પેર, આ 2, આ 3, 4, 5 અને 6 કોર્નર છે તો 6 કોર્નરના માપને લખી દીધા. અને અલ્ટરમાં લખી દઈશું આપણે સ્કૂલ લખીશું અને HTML પેજની જે રેન્જ આપવાની છે એમાં school.html પેજ આપીશું. ઓકે, અને એનું પ્રકાર તો શેપ પ્રકાર તો પોલી જ રાખીશું. સેવ કરીએ અને રિફ્રેશ કરીશું. તો જ્યારે એના પર જઈશું ત્યારે પણ આવી રીતે તમે જોઈ રહ્યા છો આ તમને માપ જોવા મળે છે. તેના પર ક્લિક કરતાની સાથે ઓપન થાય છે. તો આવી રીતે તમે આ માપ અહીંયા સેટ કરી શકો છો. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પર પ્રેસ કરો. મળીએ જ આવા વિડીયો સાથે. ત્યાં સુધી થેન્ક્સ ફોર વોચિંગ. હું છું યોગેશ વ્યાસ ફ્રોમ કોમ્પ્યુટર DigiClass. ગુડ બાય.